હેલો ગાઈઝ, આજે આપણે ભણીશું ઓડિટરી પાથવે. તો આજે આપણે સમજીશું કે આપણે સંભળાઈ કઈ રીતના છે. તો ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટ્રોડક્શન જોઈ લઈએ. Fibers of the auditory pathway pass through the cochlear division of the vestibulocochlear nerve. It is also known as the auditory nerve. તો ઓડિટરી પાથવેના ફાઇબર્સ ક્યાંથી પાસ આઉટ થાય છે? તો ઓડિટરી નર્વ થ્રુ. Major part of the auditory pathway lies in the medulla oblongata, midbrain and thalamic region. And higher center ક્યાં છે? તો temporal lobe of the cerebral cortex. અહીંયા બંને સાઈડ. Where the fibers of the auditory pathway finally terminates. मतलब અહીંયાથી અરાઇઝ થઈને finally એ terminate થશે અહીંયા auditory cortex માં. Fibers are both crossed and uncrossed. So they that each cochlea is represented in the cortex of the both side. मतलब દરેક કોક્લિયાના નર્વ ફાઇબર્સ બંને સાઈડ લેફ્ટ સાઈડ એન્ડ રાઈટ સાઈડના ટેમ્પોરલ લોબ્સ સુધી ટર્મિનેટ થશે. નાવ રિસેપ્ટર કયું યુઝ થાય છે એના માટે? તો ઓર્ગન ઓફ કોર્ટીમાં જે હેર સેલ છે, ધીસ ઇઝ ધ ઓર્ગન ઓફ કોર્ટી. જે કઈ રીતના કોક્લિયામાં આ રીતના સિચ્યુએટેડ હોય છે. તેના જે હેર સેલ છે તે એઝ અ રિસેપ્ટર્સ काम करશે. And all the hair cells are innervated by the afferent and efferent nerve fibers. Afferent nerve fibers from the hair cells form the auditory nerve. मतलब કે જે afferent nerve fibers છે hair cell ના તે auditory nerve બનાવશે. હવે એમાં જોઈએ ફર્સ્ટ ઓર્ડર ઓફ ન્યુરોન કઈ રીતના ઇન્વોલ્વ છે અને કયા ઇન્વોલ્વ છે. ફર્સ્ટ ઓર્ડર ઓફ ન્યુરોન ઓફ ધ ઓડિટરી પાથવે આર ધ બાયપોલર સેલ of the spiral ganglion. Spiral ganglion માં જે bipolar cell આવેલા હોય છે તે એઝ અ ત્યાંથી જે ન્યુરોન અરાઇઝ થશે તે ફર્સ્ટ ઓર્ડર ઓફ ન્યુરોન કહેવાશે. Peripheral short processes of the bipolar cell are distributed around the hair cell of the organ of Corti as afferent nerve fibers. હવે જે કોઈ પણ ન્યુરોન હોય તો તેમાં શોર્ટ પ્રોસેસીસ જેને ડેન્ડ્રાઇટ્સ કહેવાય એન્ડ લોંગ પ્રોસેસીસ જેને એક્ઝોન કહેવાય. તો હવે જે બાયપોલર સેલ છે તેના જે શોર્ટ પ્રોસેસીસ છે તે ક્યાં હશે? તો હેર સેલ ઓર્ગન ઓફ કોર્ટીના જે હેર સેલ છે ત્યાં સિચ્યુએટેડ હશે. મતલબ જ્યારે પણ રિસેપ્ટર્સ સ્ટિમ્યુલેટ થશે मतलब कि हेयर सेल स्टिम्युलेट થશે તો આ ડેન્ડ્રાઇટ્સ થ્રુ ઇમ્પલ્સિસ સેલ ન્યુરોન પાસે આવશે અને લોંગ પ્રોસેસીસ થ્રુ એ આગળ વધશે. સો ધ લોંગ પ્રોસેસીસ લીવ ધ ઇયર એઝ અ કોક્લિયર નર્વ ફાઇબર્સ એન્ડ એન્ટર ધ મેડ્યુલા ઓબ્લેંગાટા. હવે અહીંયાથી તેના એક્ઝોન લીવ કરશે અને મેડ્યુલા ઓબ્લેંગાટામાં એન્ટર કરશે. ઇન મેડ્યુલા ઓબ્લેંગાટા this fiber divide into two groups which ends on the ventral cochlear nucleus and dorsal cochlear nucleus of the same side in the medulla oblongata. હવે medulla oblongata માં એ બંને ટર્મિનેટ થશે કે યા તો વેન્ટ્રલ કોક્લિયર ન્યુક્લિયસમાં અને ડોર્સલ કોક્લિયર ન્યુક્લિયસમાં. Now second order of neuron. So neuron of the dorsal and ventral cochlear nuclei in the medulla oblongata form the second order of neuron of the auditory pathway. An axon of the second order neuron runs in the four groups. હવે અહીંયા બંને જગ્યાએથી dorsal cochlear nucleus and ventral cochlear nucleus માંથી second order of neuron arise થશે અને એ four ગ્રુપમાં ડિવાઈડ થશે અને ડિફરન્ટ જગ્યાએ ટર્મિનેટ થશે. તો એ કઈ રીતના ક્યાંથી અરાઇઝ થઈને ક્યાં ટર્મિનેટ થશે એ જોઈએ. તો જે ફર્સ્ટ ગ્રુપ છે તે કઈ રીતના? તો એ ક્રોસ કરશે મિડલાઇનને, ક્રોસ ધ મિડલાઇન એન્ડ રન ઇન ધ ઓપોઝિટ સાઇડ ટુ ફોર્મ ધ ટ્રેપેઝોઇડ બોડી એન્ડ ફાઇબર્સ ફ્રોમ ધ ટ્રેપેઝોઇડ બોડી ગો ટુ ધ સુપિરિયર ઓલિવરી ન્યુક્લિયસ. મતલબ અહીંયાથી અરાઇઝ થશે અને ટર્મિનેટ થશે સુપિરિયર ઓલિવરી ન્યુક્લિયસ. બીજું ગ્રુપ છે તે વેન્ટ્રલ કોક્લિયર ન્યુક્લિયસમાંથી અરાઇઝ થશે અને ટર્મિનેટ થશે સેમ સાઇડના ઓલિવરી ન્યુક્લિયસમાં. થર્ડ ગ્રુપ છે એ ડોર્સલ કોક્લિયર ન્યુક્લિયસમાંથી અરાઇઝ થશે, ક્રોસ કરશે મિડલાઇન અને ટર્મિનેટ થશે ન્યુક્લિયસ ઓફ ધ લેટરલ લેમિનિસ્કસ. એન્ડ અનધર ગ્રુપ છે લાસ્ટ ફોર્થ ગ્રુપ એ ડોર્સલ કોક્લિયર ન્યુક્લિયસમાંથી અરાઇઝ થઈને સેમ સાઇડના ન્યુક્લિયસ ઓફ લેટરલ લેમિનિસ્કસમાં ટર્મિનેટ થશે. તો આ રીતના ડોર્સલ એન્ડ વેન્ટ્રલ કોક્લિયર ન્યુક્લિયસમાંથી 4 ડિફરન્ટ નર્વ ફાઇબર્સના ગ્રુપ અરાઇઝ થશે એન્ડ 4 ડિફરન્ટ
જગ્યાએ ટર્મિનેટ થશે. સો આ રેડ કલરમાં છે દેટ ઇઝ સેકન્ડ ઓર્ડર ઓફ ન્યુરોન. રાઈટ, નાઉ થર્ડ ઓર્ડર ઓફ ન્યુરોન. So third order of neuron are the superior olivary nucleus and lateral nucleus of lateral lemniscus. मतलब क्या अराइज થશે તો nucleus of lateral lemniscus and superior olivary nucleus. Fibers of the third order of neuron ends in the medial geniculate body. क्या end થશે તો medial geniculate body માં end થશે which form the subcortical auditory center. Now fibers from the medial geniculate body go through the temporal lobe via internal capsule as a auditory radiation. So internal capsule through એ ક્યાં જશે, ક્યાં ટર્મિનેટ થશે તો fibers of the medial geniculate body go through the temporal cortexમાં જશે via internal capsule as a auditory radiation. Some fibers from medial geniculate bodyમાંથી અમુક ફાઇબર જે નીકળશે જે ક્યાં ટર્મિનેટ થશે તો inferior colliculus of the tectum in the midline. Now the fibers of the auditory radiation are involved in the reflex movement of the head in response to the auditory stimuli. હવે જે ફાઇબર્સ છે ઓડિટરી રેડિયેશનના એનું કામ શું છે તો દેટ આર ઇન્વોલ્વડ ઇન ધ રિસ્પોન્સ. જ્યારે પણ ઓડિટરી સ્ટિમ્યુલેશન મળે તો હેડના મુવમેન્ટનું કામ છે. કોનું તો ઓડિટરી રેડિયેશનનું. આનું નાઉ કોર્ટિકલ ઓડિટરી સેન્ટર્સ એ જ્યારે આ ઓડિટરી પાથવેના ન્યુરોન્સ ટર્મિનેટ થશે તો કઈ જગ્યાએ ટર્મિનેટ થશે તો કોર્ટિકલ ઓડિટરી સેન્ટર્સ આર ઇન ધ ટેમ્પોરલ લોબ ઓફ ધ સેરેબ્રલ કોર્ટેક્સ. અને કયા કયા એરિયામાં તો પ્રાઇમરી ઓડિટરી એરિયા, સેકન્ડરી ઓડિટરી એરિયા and Wernicke area and also area 22. All these area are the cortical auditory centers. હવે આ સેન્ટર્સ છે ઓડિટરી સેન્ટર્સ જેના ફંક્શન શું છે તો cortical auditory centers are concerned with the perception of the auditory impulses, analysis of the pitch and intensity of the sound and determination of the source of the sound. मतलब અવાજ ક્યાંથી આવે છે, એની ઇન્ટેન્સિટી શું છે, શું કહેવા માંગે છે. નાઉ એરિયા 41 and 42 જેને શું કહેવામાં છે પ્રાઇમરી ઓડિટરી એરિયા આર કન્સર્ન વિથ ધ પરસેપ્શન ઓફ ધ ઓડિટરી ઇમ્પલ્સીસ. એરિયા 41 અને 42 જે પ્રાઇમરી ઓડિટરી એરિયા છે તેનું કામ શું છે તો તેનું કામ છે પરસેપ્શન કરવાનું ઓડિટરી ઇમ્પલ્સીસને અને એનું એનાલિસિસ. એ એક વખત પરસીવ કરશે, રિસીવ કરશે, ત્યાર પછી એનું એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન થશે વર્નિક એરિયામાં with the help of area 22. Right? Now applied physiology कि अगर અહીંયા કશું ઓડિટરી પાથવેમાં લેઝન થાય તો શું થાય તો લેઝન ઓફ ધ કોક્લિયર નર્વ કોઝિસ ડેફનેસ. યુનિલેટરલ લેઝન ઓફ ઓડિટરી પાથવે એક જ સાઈડના ઓડિટરી પાથવેમાં લેઝન હશે તો ડિમિનિશ ઓફ ધ હિયરિંગ ઓછું સંભળાશે એન્ડ ડિજનરેશન ઓફ ધ હેર સેલ ઓફ ધ ઓર્ગન કોર્ટી શું છે રિસેપ્ટર્સ છે. હવે એમાં જ ડિજનરેશન થશે તો તેના લીધે પ્રેસ્બાઇક્યુસિસ થશે. પ્રેસ્બાઇક્યુસિસ મતલબ શું ગ્રેજ્યુઅલ લોસ ઓફ હિયરિંગ, ધીમે ધીમે સંભળાતું ઓછું થઈ જશે એન્ડ ઇટ ઇઝ વેરી કોમન ઇન ધ ઓલ્ડ એજ. ઓલ્ડ એજમાં શું થશે જે રિસેપ્ટર્સ છે હેર સેલના ઓડિટરી રિસેપ્ટર્સ છે હેર સેલ તેનું ડિજનરેશન થઈ જશે. Now lesion in the superior olivary nucleus result in the poor localization of the sound. હવે olivary nucleusમાં લેઝન થશે તો તેના લીધે ક્યાંથી અવાજ આવે છે તે ડિસાઇડ નહીં કરી શકે પેશન્ટ. ઓકે, સો ઓલ ધીસ એપ્લાઇડ ફિઝિયોલોજી. રાઈટ, તો આપણે એકવાર સમઅપ કરી લઈએ ઓડિટરી પાથવે. તો ઓડિટરી પાથવેમાં શું છે તો કોક્લિયર નર્વ સ્પાઇરલ ગેંગ્લિયોનમાંથી જે કોક્લિયર નર્વ થ્રુ જે નર્વ ફાઇબર્સ અરાઇઝ થશે એ ટર્મિનેટ થશે ડોર્સલ એન્ડ વેન્ટ્રલ કોક્લિયર ન્યુક્લિયસમાં અને ત્યાંથી 4 ગ્રુપમાં નર્વ ફાઇબર્સ ડિવાઈડ થશે અને ડિફરન્ટ જગ્યાએ જશે. 4 ડિફરન્ટ જગ્યાએ. કઈ જગ્યાએ તો ક્રોસ કરીને જશે સુપિરિયર ઓલિવરી અને ન્યુક્લિયસ અને ક્રોસ ફાઇબર્સ જશે
સેમ સાઈડમાં સુપિરિયર ઓલિવરી ન્યુક્લિયસ અને એ જ રીતના ન્યુક્લિયસ ઓફ ધ લેટરલ લેમિનિસ્કસ. અને ત્યાંથી જશે આ બંને ન્યુક્લિયસમાંથી થર્ડ ઓર્ડર ઓફ ન્યુરોન અરાઇઝ થશે અને એ ટર્મિનેટ થશે મીડિયલ જેનિક્યુલેટ બોડી ઓફ ધ થેલેમસ. અને અહીંયાથી જ્યારે ઓડિટરી રેડિયેશન થ્રુ નો ફાઇબર્સ જશે ઓડિટરી કોર્ટેક્સમાં. ઓકે, તો આઈ હોપ કે બધાને ખ્યાલ આવી ગયો હશે. If you like my video, then subscribe. Thank you.